आगामी 24 कलाक राज्य में हळवो वरसाद वरसवानी आगाही। हवामान विभाग अनुसार मध्य अने दक्षिण गुजरात सौराष्ट्र में पण वरसी शके छे सामान्य वरसाद, ज्यारे कच्छ में 24 कलाक वरसाद लेशे विराम। गुरुवारे दक्षिण गुजरात और सौराष्ट्र में हलवा वरसाद की आगाही। हवामान विभाग मते हाल कोई वरसाद सिस्टम सक्रिय नहीं, अत्यार सुधी सीजन 93% वरसाद नोंधायो। गुजरात में 72 कलाक में वरसाद की गतिविधि तेज थशे, आगाहीकार अंबालाल पटेले व्यक्त कर्यु अनुमान। 20 ऑगस्ट थी वरसाद की धरी नीचे आवशे। मध्य प्रदेश में वरसादी वहन की असर गुजरात में थशे। गुजरात केटलाक विस्तारों में भारे वरसाद थई शके। हवामान निष्णात अंबालाल पटेले उत्तर और मध्य गुजरात केटलाक जिलाओं में वरसाद थवानी संभावना व्यक्त करी। गांधीनगर अमदावाद भागों में पण वरसाद थई शके। तापी में उकाई डेमनी जलसपाटी में सतत वधारो। डेमनी जलसपाटी 334.88 फूट सुधी पहुंची। उपरवास में 15,220 क्यूसिक पानी की आवक नोंधाई। सरदार सरोवर नर्मदा डेम की जलसपाटी 131.85 मीटर पर पहुंची। 24 कलाक में नर्मदा डेम की सपाटी में 70 सेंटीमीटर वधारो थयो। उपरवास में डेम में 28,006 क्यूसिक पानी की आवक। संघ प्रदेश दादरानगर हवेली में वातावरण में पलटा बाद जाम्यो वरसादी माहौल। सिलवासना किलवाणी नाका नजीक ना विस्तार में धोधमार वरसाद वरस्यो। वरसाद थी डांगर ना पाक ने फायदो थता खेडूतों में खुशी छवाई। अमरेली ना वडिया में लांबा विराम बाद वातावरण में आव्यो पलटो। वादळछाया वातावरण बाद वरसादी झापटू पड्यू। असह्य गर्मी और कुणाट थी आंशिक राहत। गुजरात में सारा वरसाद थी खरीफ पाकना वावेतर में थयो छे वधारो। राज्य में सौथी वधु 26.76% वावेतर कपासनुं थयु, सौथी ओछुं मगफळीनुं वावेतर। गांधीनगर में खेडूत आगेवानों ने मुख्यमंत्री साथे योजाई बैठक। बैठक बाद खेडूत आगेवान अमराभाईए पदयात्रा समेटवानी करी जाहेरात। कहो मुख्यमंत्री अमारू आवेदन पत्र स्वीकार्यू। खेडूतों की मांग प्रमाण पोलिस तपास की खातरी आपी। पोलिस द्वारा कॉल रिकॉर्डिंग की तपास करवानू पण अमराभाईए जणाव्यू। योग्य पगला नहीं लेवाय तो फरी आंदोलन की उच्चारी चमकी। दाहोदना झालो तालुका में प्रधानमंत्री किसान समृद्धि केन्द्र पर यूरिया खातर की अछत। मोटी संख्या में खेडूत महिलाओं और पुरुषों खातर माटे लाइन में उभेला जोवा मळ्या। किसान समृद्धि केन्द्र मनमानी करी रह्यु होवानी खेडूतों की फरियाद। खातर ने साथे जरूर न होवा छता जंतुनाशक दवा पण फरजियात खरीदवानी तंत्र द्वारा फरज पड़ाई। खेडूतों ने खातर ने साथे 200 रूपया थी वधुनी किंमतनु नैनो यूरिया तरल पण खरीदवा मजबूर। द्वारका खंभाड़िया में पीजीबीसीएल कचेरी खेडूतों द्वारा विरोध। पूरती वीजड़ी न मळती होवाना आक्षेप साथे खेडूतो वीज कचेरी रामधून करी रोष व्यक्त कर्यो। सूत्रोच्चार करी पूरतो वीज प्रवाह पूरो पाडवा माटे खेडूतोनी मांग। बनासकांठा अरणीवाड़ा में बेफाम डम्पर चालकों थी परेशान ग्रामजनों आंदोलन ना मार्गे। बनास नदी में चालती लीज ना कारणे रेती भरेला डम्परों रस्तो बंद करवा बैठा धरना पर। तंत्र ने रजूआत छता कोई कार्यवाही न कराता ग्रामजनों उग्र। भरूच में हासोट पास बे कार नो गमखार अकस्मात। सामसामे बे कार अथड़ाता 5 लोगों ना मौत निपजा। 4 ना घटनास्थले जारे 1 नु सारवार दरमियान मौत थयु, जारे 2 वर्षना बाळक नु आबाद बचा। जेतपुर नेशनल हाईवे पर बाइक चालके कर्या स्टंट। रॉन्ग साइड में बाइक अहंकारवानी साथे चालू बाइके उभा थई स्टंट कर्या। जेतलसर जंक्शन पासेनो स्टंटनो वीडियो सोशल मीडिया पर थयो वायरल। दाहोदना गुणा गाममांथी नशानो वावेतर पोलीसे झड़प्यू। बे खेतर में 139 गांजाना छोड़नु वावेतर करायु हतु। पोलीसे बे खेतर मालिकों ने 9 किलो 950 ग्राम गांजाना छोड़ साथे झड़प्या। वडोदरा श्रीनोर में धार्मिक स्थल व्यासबेट विकास से वंचित। बरकाल गाम पास नदी की वच्चे व्यासबेट जवा मात्र एक ज बोट की व्यवस्था। मंदिर थी घाट सुधी पहुंचवा माटे पण पाका रस्ता नो अभाव। राज्य में वधु एक शिक्षके लजवे गुरु की गरिमा। आणंद की सेंट मेरी कॉन्वेंट शाळाना शिक्षके विद्यार्थिनी नी करी छेड़ती। विद्यार्थिनी ने ओछा मार्क्स आवता ब्लेकमेल करी हाथना भागे बचकू भर्यु। विद्यार्थिनीए शिक्षक ने ओछा मार्क्स ने घरे जाण न करवा करी हती विनंती, जेनो शिक्षके फायदो उठावता विद्यार्थिनी नी माताए शाळा में कर्यो होबाळो। आखरे पोलीसे लंपट शिक्षक नी अटकायत करी। साबरकांठाना पोशीनामा पण शिक्षके गुरुनी गरिमा लजवी। साधु फळो प्राथमिक शाळाना शिक्षक सामे पॉक्सो हेठळ फरियाद नोंधाई। चौकीदार नी दीकरी साथे छेड़ती करी होवानो आरोप। शिक्षके 10,000 आपी समग्र मामलो दबावानो प्रयास पण कर्यो।
વડોદરામાં પાપી આચાર્યને આખરે સસ્પેન્ડ કરાયા. પાદરાના અભોરમાં આચાર્ય સામે હતા ગંભીર આક્ષેપ. ગુરુની ગરિમાને લજવતા આચાર્ય સામે કાર્યવાહી કરી સસ્પેન્ડ કરાયા. વિદ્યાર્થિનીઓને શૌચાલયમાં લઈ જઈ બતાવતો હતો અશ્લીલ વિડીયો. મહીસાગરના લુણાવાડામાં બે સગીરાના અપહરણની નોંધાઈ ફરિયાદ. ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સમાંથી અપહરણ કર્યાનો પ્રોબેશન ઓફિસરે ગુનો નોંધાવ્યો. ચિલ્ડ્રન હોમમાં દીકરીઓની સુરક્ષાને લઈને ઉઠ્યા સવાલો. બનાસકાંઠાના કાંકરેજમાં નશામાં ધૂત કાર ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટી. ખીવાણા રાધનપુર હાઇવે પર અકસ્માતમાં બાઇક પર સવાર બે લોકોને ઇજા પહોંચી. કારમાં દારૂની બોટલ હોવાનો વીડિયો વાયરલ. કાર ચાલકની કરાઈ અટકાયત. બનાસકાંઠાના અમીરગઢ પાસે મિત્રને બચાવવા બનાસ નદીમાં પડેલા યુવકનું મોત. ડૂબતા મિત્રને બચાવવા જતા મિત્રએ જીવ ગુમાવ્યો. નદીમાં નાહવા પડેલા મિત્રનું આબાદ બચાવ. કલાકોની જેમ જ બાતરવૈયાઓએ વૃદ્ધિ બહાર કાઢ્યો. દ્વારકાના કેશોદમાં તળાવમાં ડૂબતા ભાઈ બહેનના મોત. રમતા રમતા બંને ભાઈ બહેન તળાવમાં પડતા બન્યા ઘટના. 8 વર્ષીય ભાઈ અને 10 વર્ષીય બહેનના મોતથી પરિવારમાં શોક છવાયો. અમરેલીના મોટા માણસા ગામમાં બે બાળકો તળાવમાં ડૂબ્યા. તળાવમાં નહાવા પડ્યા હતા બંને બાળકો. સ્થાનિકોએ બંને બાળકોના મૃતદેહને બહાર કાઢી પીએમ માટે ખસેડ્યા. મોરબીના મહેન્દ્રનગર રામધન આશ્રમ નજીક નદીમાંથી મળ્યો વૃદ્ધાનો મૃતદેહ. ફાયર વિભાગની ટીમે કલાકોની જહેમત બાદ મૃતદેહને બહાર કાઢી પીએમ માટે ખસેડ્યો. વૃદ્ધાએ આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક તારણ. ગીર સોમનાથ જિલ્લાના મોરડિયા ગામે 75 વર્ષીય વૃદ્ધા પર દીપડાના હુમલાથી મોત. પરિવારજનોની સામેથી જ ઘરમાં બેઠેલા વૃદ્ધાને દીપડો ઉઠાવી ગયો. વૃદ્ધાએ બૂમાબૂમ કરતા વાડીમાં છોડી દીપડો થયો ફરાર. ગીર સોમનાથમાં માનવ લોહીના તરસ્યા દીપડાના આતંકથી મળી આંશિક રાહત. મોરડિયા ગામમાંથી એક દીપડી પકડાઈ. વૃદ્ધા પર હુમલા બાદ વન વિભાગે મૂક્યું હતું પાંજરું. વહેલી સવારે પાંજરામાં દીપડી થઈ ગઈ. બનાસકાંઠાના રામજીયાણી પાટિયા નજીક કાર ચાલકે દાદા અને પૌત્રને અડફેટે લીધા. અકસ્માતમાં દાદા પૌત્ર બંનેનું મોત. એક બાળકને પહોંચી ગંભીર ઇજા. રાજસ્થાનથી આવી રહેલી ગાડીએ ટક્કર મારતા સર્જાયો અકસ્માત. સમગ્ર ઘટના થઈ સીસીટીવીમાં કેદ. કચ્છ બાદ ગીર સોમનાથના દરિયાકાંઠેથી મળ્યા ચરસના પેકેટ. ગામડેજ બંદર પાસેથી 1 કિલોના ચરસના 5 પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા. પોલીસ દ્વારા આસપાસના વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. રાજકોટમાં પુત્રવધુના વિડીયો ઉતારનાર સાસુ સસરા અને પતિના રિમાન્ડ મંજૂર. કોર્ટ દ્વારા ત્રણેવના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. પોલીસ દ્વારા ટેકનિકલ મુદ્દે હાથ ધરાશે તપાસ. રાજકોટમાં સાસુ સસરાએ પુત્રવધુના ન્યૂડ વિડીયો ઉતારવાના કેસમાં ખુલાસો કર્યો. ફરિયાદી મહિલાએ 8 ઓગસ્ટે પોતાના પતિને સમાધાન માટે બોલાવી હુમલો કરાવ્યો હતો. સમગ્ર મામલે લોધિકા પોલીસે અટકાયતી પગલાં લીધા. સુરતના અલથાણું વિસ્તારમાં બે મહિલાઓને માર મારતો વીડિયો વાયરલ થયો. કેટલાક લોકો મહિલાઓને ઢોર માર મારતા જોવા મળ્યા અને આસપાસ લોકો પણ માત્ર તમાશો જોતા રહ્યા. બંને મહિલાઓને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે ખસેડાઈ. સુરતના પાંડેસરામાં આરોપીઓની જાહેરમાં સરભરા. રવિનગર વિસ્તારમાં આરોપીઓએ બે મહિલા પર કર્યો હતો હુમલો. પોલીસે તે જ રવિનગર વિસ્તારમાં આરોપીઓનું સરઘસ કાઢ્યું. સુરતના નાનપુરામાં સામાન્ય માથાકૂટ હત્યામાં ફેરવાઈ. નાનપુરામાં યુવક મિત્રો સાથે ફરવા ગયો હતો ત્યારે અજાણી વ્યક્તિ સાથે ઝઘડો થતા યુવક પર છરીથી હુમલો કરી મોતને ઘાટ ઉતારાયો. મૃતકના પરિવારમાં શોકનો માહોલ. અમદાવાદના માધુપુરા વિસ્તારમાં વધુ એક હત્યા થઈ. માધુપુરામાં મોડી રાત્રે યુવકની ચકચારી હત્યા કરાઈ. યુવકની હત્યા બાદ ઘટના સ્થળે સ્થાનિકોએ હોબાળો કર્યો. અંગત અદાવતમાં યુવકની હત્યા કરી હોવાની પ્રાથમિક માહિતી. અમદાવાદમાં સોના ચાંદીના વેપારીને અપાઈ જાનથી મારી નાખવાની ધમકી. અગાઉ લીધેલ 40 લાખ પરત ન આપતા વેપારીએ નોંધાવી હતી ફરિયાદ. જેને લઈને ધમકી આપતા નરોડા પોલીસે તપાસ હાથ ધરી. સુરતમાં સલાબતપુરામાં મોબાઈલ શોપ પર બેઠેલા યુવક પર હુમલો કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. દુકાન બહાર બે લોકોએ આવી કર્યો જીવલેણ હુમલો. 2 દિવસ પહેલા પાર્કિંગને લઈને થયેલી બબાલની અદાવતમાં હત્યા કરાઈ હોવાની પ્રાથમિક માહિતી. વડોદરાના ગામેઠા ગામે બે સમુદાયના લોકો વચ્ચે હોબાળો થયો. ગામમાં જાતિ વિષયક શબ્દને લઈને માથાકૂટ થઈ હતી. પોલીસને જાણ થતા ડીએસપી અને ડીવાયએસપી સહિતનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. અમરેલીમાં ખંભાના જામકામાંથી લાયકાત વિનાનો બોગસ ડોક્ટર ઝડપાયો. એસઓજી અને હેલ્થ ઓફિસરની ટીમે સાથે દરોડા પાડી બોગસ ડોક્ટરના ક્લિનિક પર કરી રેડ. દવાઓ સહિત 99,000 નો મુદ્દામાલ જપ્ત કરાયો.
રાજકોટમાં ગાંજો પીવા બાબતે હત્યા. દૂધસાગર રોડ પર પાનનો ગલ્લો ચલાવતા યુવકની હત્યા કરાઈ. યુવકે પાનના ગલ્લા પાસે ગાંજો પીવાની ના પાડતા આરોપીઓએ યુવકને મોતને ઘાટ ઉતાર્યો. ગાંજો ક્યાંથી આવ્યો તે અંગે પણ ઉઠ્યા સવાલ. સુરત શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ ચોરી કરતી ગેંગ ઝડપાઈ. પોલીસે 60 મોબાઈલ, 4 ઓટોરિક્ષા સહિત 8,88,000 મુદ્દામાલ કબજે કર્યો. મોબાઈલ ચોરીના અલગ અલગ ગુનાઓનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી. સુરતના કતારગામમાં મંદિરમાંથી ભગવાનની મૂર્તિ ચોરાઈ. લંકા વિજય મંદિરમાંથી પંચધાતુની મૂર્તિ મહિલાએ કરી ચોરી. ચોરીની સમગ્ર ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. સુરતની 27 જેટલી ડાયમંડ કંપનીના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરાયા. તેલંગણા અને કેરળમાં સાયબર ક્રાઇમની ફરિયાદને આધાર બનાવી એકાઉન્ટ ફ્રીઝ કરાયા. હીરા પેઢીઓએ બેંકોને જાણ કરતા થયો ખુલાસો. સુરતમાં કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી મળેલા બાંકડાના દુરુપયોગનો વીડિયો વાયરલ થયો. સરકારી બાંકડા ડ્રેસની દુકાનમાં પહોંચ્યા. ડ્રેસ ખરીદવા ગયેલી મહિલાએ વીડિયો વાયરલ કર્યો. કતારગામ વિસ્તારની જેલ પાર્ક સોસાયટીનો વીડિયો વાયરલ. રાજ્યની કેટલીક ગ્રાન્ટેડ સ્કૂલોનું ઓડિટ બાકી હોવાનો ખુલાસો. ખાતાકીય ગ્રાન્ટ ઓડિટ ન કરાવનાર શાળાઓની તમામ ડીઈઓ પાસે વિગતો મંગાવાઈ. કમિશનર ઓફ સ્કૂલની કચેરીએ માંગી વિગતો. પ્રાઇમરી સ્કૂલ ટીચર્સની ભરતીમાં હવે બીએડ કરેલા ઉમેદવારો ચાલશે નહીં. 2018માં એનસીટીઈએ કરેલા નિર્ણયને સુપ્રીમ કોર્ટે રદ કર્યો. આ નિર્ણય બાદ ગુજરાતમાં પ્રાથમિક શિક્ષકોની ભરતીને લઈને વધી છે ગૂંચવણ. ગુજરાતમાં પ્રાથમિક વિભાગ બે ભાગમાં વહેંચાયો હોવાથી બીએડના ઉમેદવારોની પણ કરાય છે ભરતી. પોસ્ટ પ્રાઇમરી એટલે કે ધોરણ 6-8માં ભરતી પ્રક્રિયાને લઈને ગુજરાત સરકાર ગૂંચવણમાં. કચ્છના હાજીપીરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરાયું લોકાર્પણ. સેવા સાધના ટ્રસ્ટે મેક અ ચેન્જ ફાઉન્ડેશનના સહયોગથી 16 મકાનોનું કર્યું છે નિર્માણ. દેશ અને રાજ્યના વિકાસમાં કચ્છના યોગદાનની સીએમએ કરી છે સરાહના. G20 અંતર્ગત ગાંધીનગરમાં 17-19 ઓગસ્ટ દરમિયાન આરોગ્ય મુદ્દે 3 દિવસની બેઠક. 3 દિવસની હેલ્થ સમિટમાં આરોગ્ય પર વિસ્તૃત ચર્ચા કરી આખરીકરણ કરાશે. ભારતની આયુર્વેદિક દવાઓ અને તેની અસર પર વિશેષ ચર્ચા થશે. આરોગ્ય બેઠકમાં પ્રધાનમંત્રી મોદી વર્ચ્યુઅલી જોડાશે. આ ઇવેન્ટમાં 29 દેશના મંત્રીઓ હાજર રહેશે. અમદાવાદમાં મારી માટી મારો દેશ અભિયાનનો પ્રારંભ. શહેરના 48 વોર્ડમાં અભિયાનની શરૂઆત કરવામાં આવી. પ્રધાનમંત્રી મોદીના આહવાનના પગલે મારી માટી મારો દેશ જન અભિયાન હેઠળ 48 વોર્ડમાંથી માટી એકત્ર કરીને દિલ્હી મોકલવામાં આવશે. નર્મદા જિલ્લાની રાજપીપળા નગરપાલિકાના રોજિંદા કર્મચારીઓએ પાલિકાના પ્રમુખ, ચૂંટાયેલા સભ્યો અને મુખ્ય અધિકારીઓનું સન્માન કર્યું. ઈપીએફના નાણાં ખાતામાં જમા કરાવ્યા. કર્મચારીઓ ખુશ થઈ અધિકારીઓનો આભાર માન્યો. નવસારીમાં પારસી સમુદાયે નવરોજની ઉજવણી કરી. 250 વર્ષ જૂની અગિયારીમાં જઈને પવિત્ર અગ્નિના દર્શન કરી પુષ્પ અને સુખડ અર્પણ કર્યા. 1393થી પારસીઓના નવા વર્ષની શરૂઆત કરાઈ. પારસીઓએ આજે નવા વર્ષની ઉજવણી કરી ત્યારે પારસીઓના ધર્મગુરુએ કેન્દ્ર સરકારના યુનિફોર્મ સિવિલ કોડના નિર્ણયને અત્યારથી જ આવકાર્યો. કહ્યું, જો સરકાર યુનિફોર્મ સિવિલ કોડનો નિર્ણય કરશે તો પારસીઓ હર્ષભેર સરકારના નિર્ણયને સ્વીકારશે. આણંદમાં પૂરપાર ઝડપે આવતી કારે અન્ય એક કાર અને બાઇકને અડફેટે લીધા. અકસ્માતમાં બાઇક ચાલકને ગંભીર ઇજાઓ થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. ટ્રિપલ અકસ્માતના સીસીટીવી સામે આવ્યા. પોલીસે અકસ્માત અંગે તપાસ હાથ ધરી. દ્વારકાના ખંભાળિયા હાઈવે પર પિકઅપ વાન ડિવાઇડર સાથે ટકરાતા 10થી વધુ લોકો ઇજાગ્રસ્ત. મોવાણના પાટિયા પાસે સર્જાયો અકસ્માત. 5 લોકોને વધુ સારવાર અર્થે જામનગરની હોસ્પિટલમાં રીફર કરાયા. સુરતના મહુવાના અનાવલ સ્ટેટ હાઈવે પર ખાનગી લક્ઝરી બસને નડ્યો અકસ્માત. બસના ચાલકે સ્ટિયરિંગ પરથી કાબુ ગુમાવતા ઘટના બની. ગાંધીનગરથી શિરડી જતી બસમાં સવાર 26 લોકોમાંથી 2 લોકોને સામાન્ય ઇજા પહોંચી. અમદાવાદના જીવરાજ પાર્કમાં અવધ આર્કેડની લિફ્ટમાં આગ લાગી. બેઝમેન્ટમાં લિફ્ટમાં આગના કારણે નાસભાગ મચતા બે લોકો બિલ્ડિંગમાં ફસાયા હતા. ફાયર બ્રિગેડ દ્વારા બંને લોકોનું રેસ્ક્યુ કરી આગ પર કાબુ મેળવાયો. અમદાવાદ શહેરના મણિનગર 4 રસ્તા પાસે મોડી સાંજે લૂંટનો એક નિષ્ફળ પ્રયાસ થયો. લૂંટારો મોં પર રૂમાલ બાંધી જ્વેલર્સ શોપમાં ઘૂસ્યા હતા. વેપારીને ધમકાવી લૂંટનો પ્રયાસ કર્યો હતો. લૂંટારોની હરકતો સીસીટીવીમાં કેદ થઈ. જ્વેલર્સ શોરૂમના વેપારીએ પ્રતિકાર બાદ આરોપીએ જાહેરમાં રિવોલ્વર કાઢી. તે જોઈને આસપાસના લોકો પાછળ દોડતા આરોપીએ જાહેરમાં ફાયરિંગ કર્યું. મણિનગરના જાહેર રોડ પર લૂંટારાનો આતંક સીસીટીવીમાં કેદ થયો.
લુટારો ભીડથી બચવા બીઆરટીએસ રૂટની રેલિંગ કૂદી અને બીજી તરફ આવ્યો ત્યારે લોકોના ટોળાએ આરોપીને દબોચી લીધો. આ સમયે ટોળાએ ભેગા થઈ આરોપીને મેથીપાક ચખાડ્યો. ફાયરિંગ થતાં પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી હતી. આરોપી લોકેન્દ્ર શેખાવત ટેરિટોરિયલ આર્મીનો જવાન હોવાનો પૂછપરછમાં ખુલાસો. દેવું થતાં ગુગલમાં જોઈ લૂંટનો રચ્યો હતો પ્લાન. જમ્મુમાં પોસ્ટિંગ પર એક મહિનાથી હાજર ન થયાનું પણ સામે આવ્યું. અમદાવાદના ચમનપુરા વિસ્તારમાં અસામાજિક તત્વોની ગેંગનો વિડીયો વાયરલ થયો. હથિયાર સાથે સોશિયલ મીડિયામાં રીલ અપલોડ કરી લાલા સુપારી ગેંગે હથિયાર સાથે વિડીયો અપલોડ કર્યો. વડોદરાની એમએસ યુનિવર્સિટીના કેમ્પસમાં ન્યૂઝરિંગ ગુજરાતીનું રિયાલિટી ચેક. હોસ્ટેલ કેમ્પસમાં મળી આવી દારૂની ખાલી બોટલો. ગઈકાલે પણ હોસ્ટેલ રૂમમાંથી દારૂ મળ્યા બાદ આજે ફરી મળી દારૂની બોટલો. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પણ ન્યૂઝરિંગ ગુજરાતીનું રિયાલિટી ચેક. સંસ્કૃત ભવન પાસેથી દારૂની ખાલી બોટલ મળતા ચકચાર. કથિત દારૂની ખાલી પોટલીઓ પણ મળી. વિદ્યાનધામમાં જ ઉડ્યા દારૂબંધીના ધજાગરા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી દારૂની ખાલી બોટલ મુદ્દે વિદ્યાર્થી નેતા રોહિત રાજપૂતનું નિવેદન. કહ્યું અગાઉ યુનિવર્સિટીનો કર્મચારી પણ દારૂ સાથે ઝડપાયો હતો. અમદાવાદની જેમ રાજકોટમાં પણ કાફે અને પીજીમાં સમયાંતરે ચેકિંગની કરી માં. રાજકોટના કેકેવી ચોકમાં આવેલા ડબલ લેયર ઓવરબ્રિજ પર લોકો બગીચાની જેમ ફરતા જોવા મળ્યા. ફ્લાયઓવર બ્રિજ પર અકસ્માતના ભય વગર સેલ્ફી લેતા જોવા મળ્યા લોકો. ન્યૂઝરિંગ ગુજરાતીની ટીમે કર્યું રિયાલિટી ચેક. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે કોર ગ્રુપની યોજાઈ બેઠક. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં યોજાઈ પહેલી બેઠક. અમિત ચાવડા સહિતના સિનિયર નેતાઓની પણ બેઠકમાં ઉપસ્થિતિ. કોર ગ્રુપની બેઠકમાં 2024ની લોકસભા ચૂંટણી, નવા સંગઠન અંગેની કરાઈ ચર્ચા. ઉપરાંત રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ફેઝ ટુ અંગે પણ બેઠકમાં ચર્ચા કરાઈ. ઉલ્લેખનીય છે કે ફેઝ ટુની યાત્રા માટે રાહુલ ગાંધીને ગુજરાત કોંગ્રેસે આપ્યું છે આમંત્રણ. કોંગ્રેસ દ્વારા 20 ઓગસ્ટથી પદયાત્રા થકી જનસંપર્કનું કરાયું છે આયોજન. સાથે કોંગ્રેસ છોડનારાઓને પરત લાવવા કરાશે પ્રયાસ. સાથે સામાજિક અને સહકારી આગેવાનોને કોંગ્રેસ સાથે જોડવાનું પણ જણાવ્યું. 5 રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાત ભાજપના ધારાસભ્યોને સોંપાઈ જવાબદારી. જુદા જુદા વિસ્તારોમાં સંગઠનને મજબૂત કરવા ઉતાર્યા મેદાને. મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, તેલંગાણા અને મિઝોરમ વિધાનસભાની ચૂંટણીને લઈને કરશે કામગીરી. જૂનાગઢમાં અધિક માસની પૂર્ણાહુતિને લઈને ઉમટી મહિલાઓ. દામોદર કુંડમાં પુરુષોત્તમ ભગવાનની પૂજાનું છે અનેરું મહત્વ. ગોરમાનું પૂજન કરી અમાસના પવિત્ર દિવસને સ્નાન કર્યું હતું. અમદાવાદના ખોખરામાં દક્ષિણ ભારતીય સમુદાયે આદિ મહોત્સવની ઉજવણી કરી. શ્રદ્ધાળુઓ લોખંડના આંકડા ભરાવીને ક્રેઇનમાં લટકીને શોભાયાત્રામાં જોડાયા. 3 શ્રદ્ધાળુઓ ક્રેઇનમાં લટકીને મંદિરના શિખર પર નતમસ્તક થયા. રક્ષાબંધન પર્વ નિમિત્તે ભક્તો સાળંગપુર દાદાને મોકલી શકશે રાખડી. મારા દાદા મારી રાખડી, મળેલી રાખડીઓ કષ્ટભંજન દાદાને પધરાવાશે. ઉપરાંત અનોખી રાખડીને શતામૃત મહોત્સવ સમયે પ્રદર્શનમાં મૂકવામાં આવશે. પારસીઓ નવરોઝની ઉજવણી નિમિત્તે ઉદવાડા ખાતે પહોંચ્યા. પોતાના ઇષ્ટદેવની પ્રાર્થના કરવાની સાથે ધર્મગુરુના આશીર્વાદ મેળવ્યા. પવિત્ર દિને પારસી બંધુઓને પાઠવી શુભેચ્છા. સોમનાથમાં અધિક માસની અમાસને લઈને ઉમટ્યા શ્રદ્ધાળુઓ. પુણ્યનું ભાથું બાંધવા મોટી સંખ્યામાં લોકોએ ત્રિવેણી સંગમ ખાતે કર્યું સ્નાન. સ્નાન કરી પિતૃતર્પણ કરી સોમનાથ દાદાના પણ દર્શન કર્યા. પવિત્ર શ્રાવણ માસ શરૂ થતા જ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં ભક્તો માટે સુવિધાઓ વધારાઈ. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે નિઃશુલ્ક પાર્કિંગ, વાહન વ્યવસ્થા, વૃદ્ધો માટે મંદિર પરિસરમાં ફ્રી ગોલ્ફ કોર્ટ તેમજ વધુ માત્રામાં પ્રસાદી તેમજ પૂજાવિધિ કાઉન્ટર ઉભા કરાયા. દૂર દૂરથી આવતા ભક્તો માટે નિઃશુલ્ક ભોજનાલયની કેપેસિટીનો પણ વિસ્તાર કરાયો. ભક્તો 21 રૂપિયામાં બિલ્બ પૂજા ઓનલાઈન નોંધાવી પ્રસાદ ઘરે બેઠા મેળવી શકશે. શ્રાવણ માસ દરમિયાન સુરક્ષા વ્યવસ્થામાં પણ વધારો કરાયો. રાજકોટ મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગમાં વિવિધ ખાલી જગ્યાઓ ભરવા કવાયત. મનપા સંચાલિત આરોગ્ય કેન્દ્રોમાં ગાયનેક, બાળરોગ નિષ્ણાંત, લેબ ટેકનિશિયન, ફાર્માસિસ્ટ સહિત 133 કાયમી જગ્યા ભરાશે. વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં પારસીઓના તહેવાર પતેતીની ઉલ્લાસભેર ઉજવણી. ઉદવાડામાં 11 ખાતે સમાજના વડા દસ્તુરની હાજરીમાં શુભેચ્છા પાઠવી. ભૂલો તથા ખરાબ વર્તણૂકને લઈને માંગવામાં આવે છે માફી. ભારત પાકિસ્તાન મેચને લઈને અમદાવાદમાં વધ્યું હોટલનું ભાડું. એક દિવસનું ભાડું 20,000 થી 2,50,000 રૂપિયા સુધી પહોંચ્યું. 14 ઓક્ટોબરે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાવાની છે ભારત પાકિસ્તાન વચ્ચે મેચ.
સુરતની બીઆરટીએસ બસે વધુ એક અકસ્માત સર્જ્યું છે. સીવાડા સ્વાગત સોસાયટી પાસે અકસ્માત થયો. એક યુવકને બસે અડફેટે લીધી. અકસ્માતની આ ઘટનામાં યુવકને પગના ભાગે ગંભીર ઇજાઓ થવા પામી છે. લોકોએ બસને રોકાવી ડ્રાઈવરને પોલીસના હવાલે કર્યો છે. સુરતની બીઆરટીએસ અકસ્માત સર્જ્યો છે. આના અકસ્માતના પગલે એક યુવક અડફેટે આવ્યો, જેને લઈને તેના પગના ભાગમાં ગંભીર ઇજાઓ થવા પામી છે. સુરતમાં પોલીસની લાઇનમાં લિફ્ટમાં મહિલા ફસાઈ હોવાના સમાચાર છે. સુરત ફાયર વિભાગે મહિલાનું રેસ્ક્યુ કર્યું. પોલીસ લાઇનમાં બી વિભાગની આ ઘટના છે. બી વિભાગમાં સાતમા માળે લિફ્ટ બંધ પડી ગઈ હતી. ટેકનિકલ ખામીના કારણે લિફ્ટ બંધ પડી હોવાનું તારણ સામે આવ્યું છે. મોરબીના જર્જરિત ક્વાર્ટરની છતનો ભાગ તૂટ્યો છે. હાઉસિંગ બોર્ડના જર્જરિત ક્વાર્ટરનો ભાગ તૂટ્યો છે. ત્રણ માળિયા ક્વાર્ટરની છતનો ભાગ તૂટ્યો હોવાના સમાચાર છે. રહેણાંક મકાન પર કાટમાળ પડ્યો. નીચેના મકાનના પતરાનો કચ્છર ઘાણ નીકળી ગયો છે. સદનસીબે દુર્ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ. અનેક વખત રજૂઆતો બાદ પણ કાર્યવાહી કરવામાં નથી આવી. જર્જરિત ક્વાર્ટરને લઈને કોઈ નિર્ણય નથી લેવાયો. ગુજરાતમાં પ્રથમવાર ચાર લાઇન ટ્રેક બનશે. કેન્દ્ર સરકારે દેશના સાત મલ્ટી ટ્રેક પ્રોજેક્ટને મંજૂરી આપી છે. ગુજરાતના સામખિયાળીથી ગાંધીધામ સુધી બનશે ચાર ટ્રેક લાઇન. ગુજરાતમાં અંદાજિત 1571 કરોડના ખર્ચે ટ્રેક બનાવાશે. કેન્દ્ર સરકારે સાત પ્રોજેક્ટ માટે કુલ 32,500 કરોડ ફાળવ્યા છે. 112 કિલોમીટર જેટલો ટ્રેક ચાર લાઇન થશે. ટ્રેકની સંખ્યા વધતા પોર્ટ તેમજ ત્યાંના ઉદ્યોગને પણ વેગ મળશે. કંડલા, મુંદ્રા, જખૌ પોર્ટના સર્વાંગી વિકાસ માટે તે મદદ કરશે. સોમનાથ તીર્થમાં અધિક માસ પૂર્ણ થયો છે. પુરુષોત્તમ માસની અમાસના દિવસે પૂર્ણાહુતિ થઈ રહી છે અને આજથી જ શિવ ઉપાસકો દ્વારા શિવ આરાધના અને અનુષ્ઠાનનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે સોમનાથમાં અને ત્રિવેણી સંગમમાં સ્નાન અને દર્શન કરી શ્રદ્ધાળુઓ પુણ્યનું ભાથું બાંધવા માટે ભારે માત્રામાં ઉમટ્યા છે. સ્નાન કરી, પિતૃતર્પણ કરી અને ભગવાન સોમનાથના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. અને અધિક માસના અંતિમ દિવસે સોમનાથ મંદિર તેમજ ત્રિવેણી સંગમ પર વહેલી સવારથી જ સ્થાનિક ઉપરાંત દેશભરમાંથી અનેક શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. સોમનાથ મંદિર પણ આજથી જ હરહરના નાદથી ગુંજી રહ્યું છે. તો સોમનાથ આવનારા દેશ વિદેશના ભાવિકો પણ અન્ય શ્રદ્ધાળુઓને કહી રહ્યા છે કે સોમનાથમાં આવવા જવા અને રહેવાની સાનુકૂળ સુવિધાઓ છે. દાહોદના ગુણા ગામમાંથી ઝડપાયું છે નશાનું વાવેતર. ખેતરમાંથી ઝડપાયું છે ગાંજાનું વાવેતર. બે ખેતરોમાં કરાયું હતું 139 છોડનું વાવેતર. પોલીસે ખેતર માલિક સામે સમગ્ર મામલે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. જેતપુર નેશનલ હાઈવે પર બાઇક ચાલકના સ્ટન્ટનો વીડિયો સામે આવ્યો છે. બાઇક ચાલક ચાલુ બાઇક પર સ્ટન્ટ કરી રહ્યો છે. જેતપુર જૂનાગઢ નેશનલ હાઈવે રોડ પર જેતલસર જંકશન જતું રોડ નજીકનું આ વીડિયો વાયરલ થઈ રહ્યું છે. વાયરલ વીડિયોમાં બાઇક ચાલક ચાલુ બાઇકે સ્ટન્ટ કરતો જોવા મળી રહ્યો છે.